મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને પૂરતા પ્રમાણમાં દૂધ, શાકભાજી, ફળ, કરિયાણા અને જીવન જરૂરિયાતની વસ્તુઓ નિયમિત રીતે મળતી રહે તેના માટે જિલ્લા અને તાલુકા કક્ષા સુધી વ્યવસ્થિત તંત્ર ગોઠવીને વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લોકડાઉનના છઠ્ઠા દિવસે પણ રાજ્યમાં દૂધ, શાકભાજી, ફળ, કરિયાણાની જરૂરિયાત મુજબની વસ્તુઓ પૂરતા પ્રમાણમાં લોકોને મળી રહી છે. ગઈકાલે દૂધનું વિતરણ 44 લાખ અને 42,000 લીટર થયેલ છે. તમામ દૂધ કેન્દ્રો કાર્યરત છે અને કોઈ પણ જગ્યાએ દૂધની સમસ્યા નથી. સાથોસાથ મિલ્ક પ્રોડક્ટ્સની વાત કરીએ તો રાજ્યમાં હાલ બટર 8,100 મેટ્રિક ટન, મિલ્ક પાઉડર 32,500 મેટ્રિક ટન, પનીર 110 મેટ્રિક ટન, ચીઝ 375 મેટ્રિક ટન ઉપલબ્ધ છે. એટલે કે દૂધની સાથોસાથ દૂધથી બનાવવામાં આવતી વસ્તુઓ, જેને આપણે મિલ્ક પ્રોડક્ટ્સ કહીએ છીએ, એ પણ પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ છે. શાકભાજીની ચર્ચા કરીએ તો આજે રાજ્યમાં 1,07,440 ક્વિન્ટલ શાકભાજીની આપૂર્તિ થયેલ છે, જેમાં બટાકા 21,895 ક્વિન્ટલ, ડુંગળી 25,740 ક્વિન્ટલ, ટમેટા 10,700 ક્વિન્ટલ, લીલી શાકભાજી 49,000 ક્વિન્ટલ, એમ કુલ 1,07,440 ક્વિન્ટલ શાકભાજીની આપૂર્તિ રાજ્યમાં થયેલ છે અને પર્યાપ્ત માત્રામાં બધી જગ્યાએ ઉપલબ્ધ છે. ફળમાં આજે 15,436 ક્વિન્ટલ ફળની આવક થયેલ છે, જેમાં સફરજન 780 ક્વિન્ટલ, કેળા 562 ક્વિન્ટલ અને અન્ય ફળ એ 14,000 ક્વિન્ટલ કરતા પણ વધુ આજે રાજ્યમાં એની આપૂર્તિ થયેલ છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યકક્ષાએ 1070 કંટ્રોલ રૂમ કાર્યરત છે અને જિલ્લા કક્ષાએ 1077 એટલે કે 1077 નંબર કાર્યરત કરવામાં આવેલ છે. આ નંબર ઉપર લોકો સપ્લાયને રિલેટેડ અથવા અન્ય કોઈ પણ જરૂરિયાત બાબતે ફોન કરી શકે છે. આજે 393 ટેલિફોન કોલ સ્ટેટ કંટ્રોલ રૂમ ઉપર 1070 ઉપર નોંધાયેલા છે. જિલ્લા કક્ષાએ કુલ 1205 ટેલિફોન કોલ 1077 નંબર ઉપર મળ્યા છે, જેનો નિકાલ કરવામાં આવેલ છે. કયા પ્રકારના કોલ આ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ ઉપર મળે છે એની જો આપને હું માહિતી આપું તો મેડિકલ નીડ્સ, દવાઓની, દૂધ, અન્ન અને ગ્રોસરીઝની બીજી બાબતો અને ગુડ્સ મુવમેન્ટને રિલેટેડ, વસ્તુઓના હેરફેરને રિલેટેડ ફરિયાદો અને જરૂરિયાતો બાબતમાં રાજ્ય અને જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમ ઉપર લોકોના ફોન આવે છે અને એને સફળતાપૂર્વક એનો નિકાલ પણ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 1,59,000 જેટલા પાસના વિતરણ કરવામાં આવેલ છે, જેથી આવશ્યક સેવાઓ અને આવશ્યક ચીજ વસ્તુઓ સરળતાથી લોકોને મળી શકે અને કોઈને એમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 8,95,000 ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ગઈકાલે 2,70,000 ફૂડ પેકેટનું વિતરણ થયેલ છે. 8 મહાનગરોમાં 1,10,000 જેટલા ફૂડ પેકેટનું વિતરણ ગઈકાલે કરવામાં આવેલ છે અને અત્યાર સુધીમાં લગભગ 3,55,000 ફૂડ પેકેટનું વિતરણ ત્યાં થયેલ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવું સુનિશ્ચિત કર્યું છે કે રાજ્યના કોઈ પણ વ્યક્તિ અને રાજ્યમાં રહેતા કોઈ પણ વ્યક્તિ, ભલે એ ગુજરાતના હોય કે ગુજરાત બહારના હોય, એ ભૂખ્યો ન રહે, એને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ યોગ્ય સમયે ઉપલબ્ધ કરાવવામાં આવે તેની વ્યવસ્થા ચોક્કસ જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકાઓ
અને સ્વૈચ્છિક સંસ્થાઓના મારફત કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં માનનીય મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાં 27 કરોડ રૂપિયાની રકમ જમા કરાવવામાં આવી છે અને દાનનો ધોધ અને સહાયનો ધોધ વહી રહ્યો છે અને 31 માર્ચ અંતે નાણાકીય વર્ષમાં જે લોકો દ્વારા મુખ્યમંત્રી રિલીફ ફંડમાં ફંડ ફાળા જમા કરાવવામાં આવશે એને ઇન્કમ ટેક્સની કલમ 80G હેઠળ મુક્તિને પાત્ર રહેશે. ધન્યવાદ.